સુરતના સચિન વિસ્તારમાં બનેલી એક ઘટનાથી ચો તરફ શોકનું મોજું ફરી વળ્યું છે. શ્રમજીવી પરિવારના બે બાળકો રેલવે ટ્રેક તરફ રમવા પહોંચી જતા રેલવે ટ્રેકની અડફેટે મોત નિપજ્યું હોવાનું જાણવા મળ્યું છે. હાલ બંને બાળકોના મૃતદેહને સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે લાવવામાં આવ્યા છે. સુરતના સચિન રેલવે ટ્રેક પાસે રહેતા પરિવાર ઉપર જાણે આપ તૂટી પડ્યું હોય તે પ્રકારની ઘટના બની છે. સાંજના સમયે બંને બાળકો રમતા રમતા રેલવે ટ્રેક પાસે પહોંચી ગયા હતા. ત્યારબાદ તેઓ પરત ન ફરતા પિતાએ આસપાસ તેમના બાળકોની શોધખોળ કરી, પરંતુ તે મળ્યા ન હતા. આખરે રેલવે પોલીસનો સંપર્ક કર્યો હતો. મોડી સાંજે બંને બાળકોના પિતાને જાણ કરવામાં આવી કે તેમના બાળકોના મૃતદેહ રેલવે ટ્રેક પાસે પડેલા છે. પ્રથમ દ્રષ્ટિએ એવું અનુમાન કરવામાં આવી રહ્યું છે કે રમતા રમતા આ બાળકો રેલવે ટ્રેક પાસે હતા, તે દરમિયાન ટ્રેનની અડફેડે આવી જતા મોત નિપજ્યું છે. મૃતકના પિતાએ ઓળખનાર શિવકુમારે જણાવ્યું કે હું તેમના પિતાનો મિત્ર છું અને આજે સવારે જાણ કરવામાં આવી હતી કે ઘટના અંગે તેના પિતા સાથે વાત થતાં તેમણે જણાવ્યું કે બંને બાળકો સાંજે રેલવે ટ્રેક તરફ રમવા જતા રહ્યા હતા અને ત્યાં તેમના મૃતદેહ મળી આવ્યા છે. એમના માતા પિતાને પણ શંકા છે કે રેલવેની અડફેડે આવી જતા મોત નિપજ્યું છે. જો કે હવે પોસ્ટમોર્ટમ બાદ જ જાણ મોતનું સાચું કારણ જાણી શકાશે. મેરા ગામ પપ્પુકુમાર વર્મા હુઆ મેં જો લડકા મી કરે મેં ઉનકા પપ્પા કા દોસ્ત હું. ये दोनों कब घटना कल का है, शाम का मतलब करीब करीब 5 बजे का है. 5 बजे दोनों मित्र थे, दोनों एक ही क्लास में करके दोनों साथ में पढ़ के, दोनों साथ में अच्छे दोस्त थे दोनों. उनका नाम क्या था दोनों? एक का तो लोकेश है, एक का शायद मुझे पता नहीं है. और दोनों खेल रहे थे, दोनों फिर वापस में गए बैट बॉल खेलने. फिर उधर से वापस शाम को रिकंग में एक घटना हुई रेलवे ट्रैक पे. किस तरह की घटना हुई और आपको कब पता चला? नहीं, रेलवे ट्रैक पे दोनों आ रहे थे. अब वहाँ पे तो हम थे नहीं, फिर भी वहाँ पे ऐसा घटना हुआ तो इनके पापा को मालूम हुआ कि भाई मेरा लड़का घर पे नहीं आया. तो केसंग पे गए, सीआरपीएफ वाले से जानकारी हुआ तो फिर मालूम पर हाँ दो ऐसा ऐसा हुआ है. उसके बाद बोले सिविल गया तो सिविल यहाँ पे आया तो यहाँ ऐसा हुआ कि भाई. घटना कौन सी जगह पे बनी? सचिन हाउसिंग जी. फिर आपको ये बच्चे का नाम क्या है और ये उम्र कितनी है? 14-15 साल के है. कौन से क्लास में? आठवीं कक्षा में. दोनों. ब्यूरो रिपोर्ट, H24 न्यूज, सूरत.